રાજ્યના વિવિધ શહેરોમાં ચોરો એક્ટિવ થાય છે. ચોરીના અવારનવાર ઘટના સામે આવી રહી છે કે વડોદરા સ્ટેશન પાસે આવેલા જૈન મંદિરમાં ચોરીની ઘટના બની તે વસ્તુના ચોરી કરી ફરાર થઈ છે કે ચોરીને કરવા આવેલા જગ્યાએ પોલીસ સીસીટીવીના આધારે થઈ છે કે જો કે આ ચોરીઓને કરી તે રકમ અંગે તે ચોક્કસ જાણ કરી નથી પરંતુ બનાવેલે લઈને પોલીસ તપાસ હાથ ધરી છે કે ચોરી કરવા આવેલા તસ્કરો સીસીટીવીમાં કેદ સીસીટીવી જોઈને શકાય છે કે બે યુવકો મંદિરમાં ઘૂસે છે અને સીધી જ તેઓ દાન તરફ જોઈ જાય છે. તેની અંદર તે પૈસા લેવાની કોશિશ કરે છે અને ત્યારે મંદિરની બહાર જાય છે અને જે ફરીવાર આવે છે અને ત્યારે કંઈ લઈને સુમત થઈ જાય છે. સબસ્ક્રાઇબ માય ચેનલ, લાઇક, શેર.